ચાલો આ નવા વર્ષમાં પ્રવેશ કરીએ. આવો આ નવા વર્ષમાં પ્રવેશ કરીએ. દુઃખને હરાવી સુખના પહેરવેશથી, ઉડતી આશા અને મનમાં ઉમંગથી આવો આ નવા વર્ષમાં પ્રવેશ કરીએ. ઘણું હસીએ અને થોડું રડીએ. આપણા સપનાઓને સાચા કરીએ. બધી ઈચ્છાઓ પૂરી કરીને આ જિંદગીની મોજ માણીએ. આવો આ નવા વર્ષમાં ખુશી ખુશીથી પ્રવેશ કરીએ. દુઃખના આંસુઓને પણ હસાવી, ખુશી અને હર્ષના આંસુ સારીએ. સદા હસમુખનો ગણવેશ પહેરીને મજા અને મસ્તીમાં આ વર્ષને વધાવીએ. ચાલો આ નવા વર્ષમાં પ્રફુલ્લિત મનથી પ્રવેશ કરીએ. તૂટેલા સંબંધોને ફરીથી જોડીને એક નવા સંબંધનો પ્રવાસ કરીએ. મનદુખ અને ગેરસમજને ભૂલાવી એકબીજાને સમજી અને સમજીએ. ચાલો આ નવા વર્ષમાં હર્ષો ઉલ્લાસથી પ્રવેશ કરીએ. યાદ રાખવા કરતા થોડું ભૂલતા શીખીએ. બદલાની ભાવના કાઢી માફ કરતા શીખીએ. કોઈક પાસે માંગવાની અપેક્ષા છોડીને આ જગતને આપણું થોડું આપતા શીખીએ. આવો આ નવા વર્ષમાં કંઈક આપવાની પ્રેરણાથી પ્રવેશ કરીએ. બાળપણના મિત્રોને ફરી યાદ કરી ફરી એકવાર સ્નેહ સંમેલન રાખીએ. સમયના વહેણને થોડો થંભાવી આપણા પોતાનાને પણ થોડો સમય આપીએ. આવો આ નવા વર્ષમાં મનના મિલનથી પ્રવેશ કરીએ. મોબાઈલ, ટીવી અને નેટફ્લિક્સ છોડીને થોડો માતા પિતા અને પરિવારને સમય આપીએ. આ ઝડપથી ઉડતા સમયને થંભાવી આપણા માટે પણ થોડો સમય કાઢીએ. ચાલો આ નવા વર્ષમાં સમયનો સદઉપયોગ કરીને પ્રવેશ કરીએ. જીવનના ગુગળના નકશા ઉપર આશા અને ઉમ્મીદોનું શહેર દોરીએ. તકલીફોમાં કોઈની પણ પાસે જઈને એની જરૂરિયાત પ્રમાણે કંઈક મદદ કરીએ. ચાલો આ નવા વર્ષમાં કોઈકને મદદ કરીને પ્રવેશ કરીએ. પોતાના અને પરિવાર માટે તો બહુ કર્યું. હવે ચાલો આ વર્ષે સમાજ માટે પણ કંઈક કરીએ. સરકારના બનાવેલા બધા નિયમોને માનીને આ વર્ષે આપણા ભારત દેશ માટે કંઈક કરીએ. ચાલો આ નવા વર્ષમાં આપણે એક દેશભક્ત બનીને પ્રવેશ કરીએ. એકલા જ અરીસા સામે ઊભા રહીને ખુદને ફેસ ટુ ફેસ જોઈએ. આપણી પોતાની જ ખામી કાઢીને આ વર્ષે આપણી બધી ખામીઓ દૂર કરીએ. ચાલો આ વર્ષે એક નવો ગોલ બનાવીને પ્રવેશ કરીએ અને ગયા વર્ષનો કોઈ ગોલ અધૂરો રહી ગયો હોય તો તેને આ વર્ષે પૂરો કરીએ. ચાલો આ વર્ષે કંઈક નવું કરીને પ્રવેશ કરીએ. આવો આ નવા વર્ષમાં પ્રવેશ કરીએ. દુઃખને હરાવી સુખના પહેરવેશથી,
ઉડતી આશા અને મનમાં ઉમંગથી આવો નવા વર્ષમાં પ્રવેશ કરીએ. ચાલો આ નવા વર્ષમાં પ્રવેશ કરીએ.